નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ગઈકાલે જોયું સ્વાધ્યાય 4.5ની પહેલી રચના, બરાબર, જે ઉદાહરણ નંબર 5 પ્રમાણે હતી. હવે આજે આપણે રચના જોશું સ્વાધ્યાય 4.5ની રચના નંબર 2, જે ઉદાહરણ 6 પ્રમાણે છે. અહીં રચના નંબર 2 એવું કહે છે કે જેના વિકર્ણોની લંબાઈ 5.2 સેમી અને 6.4 સેમી હોય તેવો સમબાજુ ચતુષ્કોણ રચો. એટલે આપણે અહીંયા એવો ચતુષ્કોણ રચવાનો છે કે જેના બે વિકર્ણ 5.2 સેમી અને 6.4 સેમી છે, બરોબર. હવે અહીંયા બે વિકર્ણના માપ આપેલા છે, બાજુઓના માપ આપેલા નથી. હવે અહીંયા બે વિકર્ણના માપ આપેલા હોય અને બાજુઓના માપ ન આપેલા હોય તો આપણે ચેપ્ટર 3ની ચતુષ્કોણની થિયોરી સમજવી પડે, એ આપણને આવડતી હોવી જોઈએ, બરોબર. એટલે આ તમે જોઈ શકો તો અહીંયા રકમ પરફેક્ટ વાંચો તો તમને અહીંયા કહી દીધું છે કયો ચતુષ્કોણ દોરવાનો છે, સમબાજુ. કયો? સમબાજુ. સમબાજુ એટલે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કેવા હોય? કાટખૂણે દુભાગે, એટલે વિકર્ણના બે સરખા ભાગ કરે, બરોબર. તો અહીંયા બે વિકર્ણના માપ આપેલા છે તો આપણે સૌથી નાનો વિકર્ણ છે એને આધાર સ્વરૂપે પહેલાં દોરશું અને મોટો બીજો વિકર્ણ છે એને લંબ દ્વિભાજક દોરીને એ વિકર્ણના બે સરખા ભાગ પાડીને બંને બાજુ ચાપ મારશું એટલે આપણી આ રચના તૈયાર થઈ જાય. ઉદાહરણ 6માં મેં કાચી આકૃતિ નહોતી દોરી, પણ આની અંદર હું તમને દોરીને બતાવેલી છે, બરોબર. કાચી આકૃતિ દોરવી ન દોરવી એ આપણા પર છે. દોરીએ તો આપણને મદદ થાય, ન દોરીએ તો પણ ચાલે, બરોબર. તો સૌ પ્રથમ અહીંયા તમે સમજૂતીમાં જોઈ શકો છો કે સમબાજુ ચતુષ્કોણ વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. અહીં સમબાજુ ચતુષ્કોણ XYZW માં YW 6.4 સેમી, OW અને OY 3.2 એટલે YW ના બે ભાગ પડ્યા, એક વિકર્ણના બે સરખા ભાગ કર્યા છે એટલે 3.2 સેમી થાય, કેમ કે બંને વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. તો હવે આપણે સૌ પ્રથમ છે ને 5.2 સેમી, તો આપણે આ ચતુષ્કોણનું નામ લઈ લીધું XYZW. તો આપણે અહીંયા છે ને 5.2 સેમીનો એક રેખાખંડ દોરીશું. સૌ પ્રથમ 5.2 સેમીનો એક રેખાખંડ દોરીશું સ્કેલની મદદથી. તો તમે જોઈ શકો 0 થી સ્ટાર્ટ કરીએ અને 5.2, બરોબર, 5.2 સુધીનો એક રેખાખંડ દોર્યો. એને નામ આપીશું આપણે X અને Z, બરોબર, X અને Z. હવે આ રેખાખંડ X અને Z એ 5.2 સેમીનો લંબાઈનો રેખાખંડ દોર્યો છે. તો એ મુદ્દો લખ્યો કે 5.2 સેમી લંબાઈનો રેખાખંડ XZ દોર્યો, બરોબર. હવે XZ જે આપણે દોર્યો રેખાખંડ એનો આપણે લંબ દ્વિભાજક દોરવાના છે, બરોબર. તો લંબ દ્વિભાજક દોરવા માટે આપણે XZ જે માપ આપેલું છે એને અડધા અથવા અડધા કરતાં વધારે માપ લઈને કે અડધા કરતાં ઓછું બંને બાજુ ચાપ દોરીશું, બરોબર. એક વખત Z ઉપર મૂકીશું અને એ જ માપ એક વખત X પર મૂકીને આપણે આ ચાપ જે આગળ દોર્યો ને એને છેદે એ રીતે એક ચાપ દોરીશું બંને બાજુ, ઉપર નીચે બંને બાજુ, બરોબર. હવે તમે જોઈ શકો એક વખત Z પર મૂકીને ચાપ માર્યા ઉપર નીચે, એક વખત X પર મૂકીને ચાપ માર્યા બંને બાજુ, બરોબર. બંને ચાપ જે છેદે છે એમાંથી પસાર થતું એક રેખા દોરીએ. બંને ચાપ છેદે એ છેદ બિંદુમાંથી પસાર થતું એક ચાપ દોરીશું, બરોબર. એને નામ આપીશું A અને B, બરોબર. અને આ જે XZ ને જ્યાં છેદે તેને નામ આપીશું O. તો અહીંયા આપણે મુદ્દો લખીએ કે રેખાખંડ XZ નો લંબ દ્વિભાજક રેખા AB દોર્યો. જે રેખાખંડ XZ ને જે બિંદુમાં છેદે ત્યાં O નામ આપ્યું, બરોબર, O નામ આપ્યું. હવે આપણે શું બીજો વિકર્ણની જરૂર પડે. આપણી પાસે એક વિકર્ણ છે તો આ બીજો વિકર્ણ એને લંબ દ્વિભાજક છે, પરસ્પર કાટખૂણે દુભાગે છે, બરોબર. તો આ કાટખૂણો થયો તો આ રેખા પર બીજો વિકર્ણ આવી શકે. તો એ વિકર્ણનું માપ કેટલું છે? 6.4. તો 6.4 આખો વિકર્ણ પરસ્પર કાટખૂણે દુભાગતો હોય, બરોબર, પરસ્પર કાટખૂણે દુભાગે છે, બરોબર. એટલે એ વિકર્ણના બે સરખા ભાગ થાય તો એ આપણે સમજૂતીમાં કર્યા છે કે OW અને OY 3.2 એટલે એક વિકર્ણ 6.4 તો એના બે ભાગ કર્યા 3.2 થાય. તો પરિકરની મદદથી આપણે 3.2 માપ લેશું, બરોબર. જો 3.2 માપ લીધું. હવે છે ને એને O ઉપર મૂકીને ઉપર નીચે બંને બાજુ ચાપ મારીશું રેખા AB ને છેદે એમ. તમે જોઈ શકો આ જો ચાપ માર્યો
એ જ રીતે અહીંયા નીચે મારીશું. તમે જોઈ શકો છો અહીંયા ઉપર માર્યો એને નામ આપીશું અહીંયા ડબલ્યુ, અને નીચે માર્યું એને નામ આપીશું વાય. તો હવે લખીએ આપણે. ઓ ને કેન્દ્ર લઈ 3.2 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો. જે રેખા એ બી ને ઉપરના ભાગમાં છેદે ત્યાં ડબલ્યુ, અહીં જો ઉપરના ભાગમાં જ્યાં છેદ્યું ત્યાં ડબલ્યુ નામ આપ્યું, અને નીચેના ભાગમાં છેદે ત્યાં વાય નામ આપ્યું. બરોબર. હવે આપણી પાસે આ સમબાજુ ચતુષ્કોણના 4 શિરોબિંદુઓ મળી ગયા. તો એને 4 ને આપણે જોડી દઈએ. તો પહેલા XY, YZ, ZW અને WX. તો આ આપણો માગ્યા મુજબનો સમબાજુ ચતુષ્કોણ તૈયાર થયો. હવે આપણે છેલ્લે 4 શિરોબિંદુઓને જોડ્યા તો એનો મુદ્દો લખીશું. રેખાખંડ XY, રેખાખંડ YZ, રેખાખંડ ZW અને રેખાખંડ WX દોર્યો. બરોબર. આમ માગ્યા મુજબનો ચતુષ્કોણ XYZW એ સમબાજુ ચતુષ્કોણ તૈયાર થયો. બરોબર વિદ્યાર્થી મિત્રો, ફરીથી જોઈએ તમને વધારે ખ્યાલ આવી જાય એના માટે, અને આ મારી સાથે સાથે દોરતા રહેજો તો તમને વધુ ખ્યાલ આવશે. અહીંયા આપણે સ્વાધ્યાય 4.5ની રચના નંબર 2 જોઈએ છીએ. એની રકમ છે કે જેના વિકર્ણોની લંબાઈ 5.2 સેમી અને 6.4 સેમી હોય તેવો સમબાજુ ચતુષ્કોણ રચો. એટલે આપણે એક સમબાજુ ચતુષ્કોણ રચવાનો છે. એના આપણને 2 વિકર્ણના માપ આપેલા છે. બરોબર. હવે આપણે ચેપ્ટર નંબર 3 ની અંદર શીખી ગયા સમબાજુ ચતુષ્કોણ હોય તો એના વિકર્ણ છે ને હંમેશા પરસ્પર કાટખૂણે દુભાગતા હોય. એટલે એ વિકર્ણ એકબીજાના 2 સરખા ભાગ કરતા હોય. બરોબર. તો એક વિકર્ણ દોરીએ અને એનો લંબ દ્વિભાજક દોરીને બંને બાજુ વિકર્ણના સરખા ભાગ કરીને બંને બાજુ ચાપ મારીએ તો આપણને સમબાજુ ચતુષ્કોણ મળી જશે. 4 શિરોબિંદુ મળી જાય એટલે એને જોડી દે એટલે આપણને ઇઝીલી સમબાજુ ચતુષ્કોણ રચી શકશું. તો પહેલાં એની સમજૂતી લખવાની સમજૂતી નંબર 3 પ્રમાણે. રચનાનું ચેપ્ટર શીખવા માટે આપણે ચેપ્ટર નંબર 3 પહેલાં શીખવું પડે અને એને યાદ રાખવું પડશે. સમજૂતી. તો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. અહીં સમબાજુ ચતુષ્કોણ XYZWમાં YW 6.4 સેમી હોય તો OW અને OY 3.2 સેમી થાય. બરોબર. તો આ મેં એની કાચી આકૃતિ દોરેલી છે 5.2 અને 6.4. પછી 4 બાજુ જોડતા સમબાજુ બને છે. તો અહીંયા સૌ પ્રથમ આપણે શું કરશું ખબર? એક વિકર્ણ લેશું 5.2 સેમી, એને નામ આપીશું XZ. તો સ્કેલની મદદથી 5.2 સેમીનો રેખાખંડ દોર્યો XZ. શું દોર્યો? રેખાખંડ XZ. અને એનો મુદ્દો લખ્યો કે 5.2 સેમી લંબાઈનો રેખાખંડ XZ દોર્યો. બરોબર. પછી હવે આપણે એનો દોરશું લંબ દ્વિભાજક. લંબ દ્વિભાજક કેમ કે આપણને બીજો વિકર્ણ જોઈએ તો પહેલાં એનો લંબ દ્વિભાજક દોરવું પડશે. માટે XZનું અડધા કરતાં વધારે અથવા અડધા કરતાં ઓછું અથવા અડધું માપ લઈ પહેલાં Z ઉપર મૂકીને ઉપર નીચે ચાપ મારશું. પછી X ઉપર મૂકીને ઉપર નીચે ચાપ મારશું. જ્યાં Z ઉપર મૂકીને જે ચાપ માર્યા એ 2 ચાપને છેદતું હોવું જોઈએ. એટલે બંને ચાપ એકબીજાને જ્યાં છેદે છે એમાંથી પસાર થતો XZને લંબ એક રેખા દોરી. બરોબર. અને XZને જ્યાં છેદે ત્યાં O નામ આપ્યું. બરોબર. એ મુદ્દો લખીએ. રેખાખંડ XZનો લંબ દ્વિભાજક રેખા AB દોર્યો. જે રેખાખંડ XZને જે બિંદુમાં છેદે તેને O નામ આપ્યું. બરોબર. હવે આપણે લંબ દ્વિભાજક દોરાઈ ગયો તો આ લંબ દ્વિભાજક ઉપર બીજો વિકર્ણ આવી શકે. તો વિકર્ણ 6.4 સેમીનો છે તો એક કાટખૂણે 2 સરખા ભાગ પડે એટલે આ 6.4 ભાગ્યા 2 કરીએ તો 3.2 આવે. એટલે O થી ઉપર 3.2 અને નીચે 3.2 ચાપ મારીએ તો આપણને બીજો વિકર્ણ મળી જશે. બરોબર. તો O થી 3.2 નો ઉપર ચાપ માર્યો, જે રેખા AB ને જ્યાં છેદે ત્યાં W નામ આપ્યું. નીચે ચાપ માર્યો તો રેખા AB ને જ્યાં છેદે ત્યાં Y નામ આપ્યું. એ મુદ્દો લખ્યો. O ને કેન્દ્ર લઈ 3.2 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો. જે રેખા AB ને ઉપરના ભાગમાં છેદે ત્યાં W નામ આપ્યું અને નીચેના ભાગમાં છેદે ત્યાં Y નામ આપ્યું. હવે 4 શિરોબિંદુઓ મળી ગયા. 4 શિરોબિંદુઓને જોડ દઈએ. તો
તો રેખાખંડ XY, રેખાખંડ YZ, રેખાખંડ ZW અને રેખાખંડ XW દોર્યા તો આપણને સમબાજુ ચતુષ્કોણ મળી ગયો. માગ્યા મુજબનો સમબાજુ ચતુષ્કોણ તૈયાર થયો. સેમ આવી એક રચના હું તમને હોમવર્કમાં આપીશ, તે તમારે જાતે કરવાની રહેશે.